जय श्री कृष्ण। जेनीस किचन में आपનું स्वागत है। तो फ्रेंड्स, आज આપણે બનાવવાના છે ગાજર મરચાંનું અથાણું। એ પણ ઇન્સ્ટન્ટ કે જે તમે બનાવી અને થોડી જ વારમાં ખાઈ શકો અને એકદમ તીખું, ચટપટું અને ટેસ્ટી। આ અથાણું તમે રોટલી, પરાઠા, દાળ ભાત, શાક રોટલી સાથે ખાઈ શકો છો। કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય અને તમારે જો તરત જ આ અથાણું બનાવવું હોય તો તમે તરત જ બનાવી અને તમે પીરસી શકો છો। આ અથાણાને તમે 8 થી 10 દિવસ ફ્રીજમાં સ્ટોર કરી શકો છો। તો ચાલો આપણે ઝડપથી બનાવીએ ગાજર મરચાંનું અથાણું। અને જો રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો ચાલો ઝડપથી અથાણું બનાવીએ। ગાજર મરચાંનું તીખું, ચટપટું, ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે જો અમે 10 થી 12 નંગ લીલી મરચી લીધી છે। એકદમ તીખી આવે છે એ મરચી છે આ, અને એકદમ ફ્રેશ મરચી હોય એવી લેવાની। ખાસ કરીને જે ડીટીયાનો ભાગ હોય છે ત્યાંથી જરા પણ બગડેલું ના હોવું જોઈએ, એકદમ ફ્રેશ હોવી જોઈએ। જો ત્યાંથી બગડેલું મરચું હશે તો અથાણું બગડી જાય, એટલે ખાસ એ ધ્યાન રાખવાનું। આ રીતનું એકદમ ફ્રેશ હોવું જોઈએ। તો આ 10 થી 12 નંગ તીખી મરચી લીધી છે અને 250 ગ્રામ ગાજર લીધા છે। એકદમ લાલ ગાજર આવે એવા ગાજર લેવાના, અને એક આદુનો ટુકડો પણ લીધો છે, એનાથી અથાણું વધારે ટેસ્ટી બનશે। તો આની છાલ કાઢી અને આપણે એના ટુકડા કરવાના છે, અને આ મરચીના પણ આપણે લાંબી ચીરું કરી લઈશું। અને જો તમારે આખી મરચી જ રાખવી હોય તો આખી પણ રાખી શકાય। અત્યારે આપણે આના 2 ભાગ કરવાના છીએ, અને આદુની પણ લાંબી લાંબી સ્લાઈસ કરવાની છે, એને પણ છાલ કાઢી અને સ્લાઈસ કરી લઈશું। તો હવે સૌથી પહેલાં તો આપણે ગાજરની છાલ કાઢી લઈશું। જો આ રીતના એકદમ લાલ ગાજર હોય એટલે અથાણું એકદમ સરસ બને, અને આ રીતના થોડા જાડા ગાજર હોય ને એવા જ લેવાના, એટલે સ્લાઈસ થોડીક મોટી થાય। તો બસ આ જો છાલ કાઢી અને બંને સાઈડનો ભાગ આપણે કાઢી લઈશું। પછી તમારે જેવડા ટુકડા ફાવતા હોય એ પ્રમાણે ટુકડા કરી લેવાના। હું અત્યારે મીડિયમ સાઇઝની સ્લાઈસ કરવાની છું। સૌથી પહેલાં તો આ વચ્ચેનો ભાગ છે એને કાઢી નાખવાનો, અને પછી જ એની સ્લાઈસ કરવાની છે। હવે આના આપણે 2 ભાગ કરી લઈશું, એટલે બહુ મોટા પણ નહીં અને નાના પણ નહીં, એ રીતના ટુકડા થશે। આવડી સ્લાઈસ કરી લઈશું આપણે। તો આ રીતે બધી જ સ્લાઈસ આપણે કરી લીધી છે। હવે મરચાંનો પણ આપણે ડીટીયાનો ભાગ કાઢી નાખશું અને સ્લાઈસ કરશું। મરચાંનો ડીટીયાનો ભાગ છે એ ખાસ કાઢી નાખવાનો, અથાણું બગડવાની શરૂઆત ત્યાંથી જ થાય એટલા માટે। તો આ બધા જ મરચાંના આ રીતે સ્લાઈસ કરી લેવાની છે। તીખી મરચી છે એટલે જો તમને બહુ તીખું ના ફાવતું હોય તો બી કાઢી શકો, પણ હું અત્યારે અહીંયા બી નથી કાઢતી, કારણ કે તીખું ચટપટું અથાણું આપણે બનાવવું છે। તો આ બધી જ મરચીને આ રીતે આપણે સ્લાઈસ કરી લઈશું। તો જો આપણે ગાજર, મરચાં અને આદુને પણ છાલ કાઢી અને આ રીતની સ્લાઈસ કરી લીધી છે। તમારે જો આમાં લીલી હળદર નાખવી હોય ને તો એને પણ આ રીતે સ્લાઈસ કરી અને નાખી શકો। તો હવે આપણે અથાણાનો મસાલો બનાવી લઈશું। એક પેન લીધું છે, પેનમાં આપણે 2 ચમચી જેટલી વરિયાળી લેવાની છે। વરિયાળી જો તમને ઓછી ફાવતી હોય તો ઓછી પણ નાખી શકો। મેં અત્યારે 2 ચમચી જેટલી લીધી છે। 1 ચમચી જેટલી રાઈ લઈશું, ઝીણી રાઈ છે, અને આ 2 ચમચી જેટલા ધાણાના કુરિયા છે। ધાણાના કુરિયા તમને કોઈ પણ કરિયાના સ્ટોરથી મળી જશે। તો આ 2 ચમચી જેટલા લીધા છે અત્યારે, અને આ થોડી જ બસ અડધી ચમચી જેટલી જ મેથીના દાણા લેવાના છે, નહીં તો કડવું થઈ જાય। અને 8 થી 10 જેટલા મરી છે। એક નાનો એવો ટુકડો તજનો લઈશું। હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ ધીમા તાપે શેકવાની છે, જ્યાં સુધી સુગંધ ના આવવા લાગે અને થોડો જ કલર ચેન્જ થવા દેવાનો છે, બહુ નહીં, થોડો જ, એટલે એકદમ ધીમા તાપે જ શેકીશું, એટલે સરસ શેકાઈ જશે। તો બસ 1 થી 2 મિનિટ જેવું થયું છે અને મસાલા આપણા શેકાઈ ગયા છે। તો બસ હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને આને બીજી એક પ્લેટની અંદર કાઢી લઈશું, કારણ કે આને આપણે ઠંડો થવા દેવાનો છે। તો આ પ્લેટમાં આપણે કાઢી લઈએ। બસ આ થોડી જ વારમાં ઠંડો થઈ જશે। તો મસાલો આ બધો જો આપણો ઠંડો થઈ ગયો છે, અડી શકાય એવો। હવે આને આપણે પાવડર કરવાનો છે। પાવડર એટલે એકદમ સાવ ઝીણું નથી કરવાનું, અધકચરો થાય એ રીતનું આપણે આને દળી લઈશું। મસાલો દળાઈ ગયો છે, અને તમને બતાવી પણ દઉં કે કેવો મસાલો કરવાનો છે। જો આ જ રીતનો કરકરો કરવાનો છે, સાવ પાવડર નહીં કરવાનો, આ રીતનો અધકચરો થાય ને એવો કરવાનો છે। તો હવે અથાણું બનાવવાની શરૂઆત કરીએ। તો આ એક પેન લીધું છે, પેનમાં મેં 1 વાટકી ભરીને તેલ લીધું છે, સિંગ તેલ લીધું છે આ, અને વજનમાં જોઈએ તો 50 ગ્રામ જેટલું તેલ છે।
અડધી ચમચી જેટલી આપણે હિંગ નાખીશું. અથાણામાં હિંગ થોડીક વધારે હોય તો સરસ લાગે. અને આ 6 થી 7 કળી લસણની લીધી છે, એને સ્લાઇસ કરી લીધી છે, એને પણ આપણે તેલમાં એડ કરીશું. લસણ વઘારમાં નાખશું ને એટલે અથાણું એકદમ ચટપટું સરસ બનશે. તો આનો આપણે કલર ચેન્જ ના થાય એ રીતે થોડી જ વાર માટે આને ફ્રાય થવા દેવાનું છે. બસ થઈ ગયું છે. હવે આપણે જે મસાલો તૈયાર કરેલો છે એ બધો જ મસાલો આમાં એડ કરી દેવાનો છે. 1 ચમચી હળદર નાખશું, 2 ચમચી લાલ મરચું નાખશું. આ અથાણું આપણે તીખું બનાવવાનું છે. જો તમને તીખું ન ફાવતું હોય તો ઓછું પણ નાખી શકો. 1 ચમચી મીઠું નાખશું. હવે આ બધા જ મસાલાને આપણે તેલમાં થોડી વાર માટે પાકવા દેવાના છે. એટલે જે કાંઈ ભેજનો ભાગ હોય તો એ બધો જ બળી જાય. તો બસ 2 થી 3 મિનિટ આને આપણે થવા દઈશું. તો 2 મિનિટ જેવું થયું છે અને આ મસાલો જો આપણો તૈયાર છે. હવે આની અંદર આપણે 2 ચમચી જેટલા રાઈના કુરિયા એડ કરીશું. રાઈના કુરિયા આપણે છેલ્લે એડ કરીશું એટલે બળી ના જાય. તો બસ આ રાઈના કુરિયા પણ આપણે એડ કરી દીધા છે અને ગેસ પણ ઓફ કરી દઈશું. તેલ ગરમ હશે એમાં જ રાઈના કુરિયા સરસ મિક્સ થઈ જશે. તો આ મસાલો આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. અને જો આ મસાલો આપણો તૈયાર છે. એકદમ તેલે ઉપર આવી ગયું છે અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે આને આપણે નીચે ઉતારી લઈશું અને આને આપણે ઠંડુ થવા દેવાનું છે. નોર્મલ મસાલાને આપણે થોડી વાર માટે આ રીતે હલાવતા રહીશું એટલે એકદમ ઝડપથી ઠંડો થઈ જાય અને નીચેથી દાજી પણ ના જાય. તો બસ મસાલો હવે ઠંડો થઈ ગયો છે. એની અંદર હવે આપણે ગાજર, મરચાં અને આદું જે બધું સ્લાઇસ કરીને રાખેલું છે એ બધું મિક્સ કરવાનું છે. તો બધી જ વસ્તુ આપણે એકસાથે જ મિક્સ કરી લઈશું. 3 થી 4 લીંબુના ટુકડા લીધા છે એ પણ એડ કરી દઈશું. અને આ 2 ચમચી જેટલો વિનેગર લીધો છે. તમારે જો વિનેગરનો ઉપયોગ ન કરવો હોય તો 2 થી 3 ચમચી જેટલો લીંબુનો રસ પણ તમે નાખી શકો. પણ વિનેગર નાખશો તો અથાણું બગડશે નહીં, સારું રહેશે અને થોડું ખાટું પણ થશે. તો બસ હવે આ બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે. બધી જ સ્લાઇસ ઉપર મસાલો એકદમ સરસ રીતે મિક્સ થાય એ રીતે મિક્સ કરવાનું. આ ગાજર મરચાંના અથાણામાં જો તમારે દેશી ગાજરનો ઉપયોગ કરવો હોય તો એ પણ ટેસ્ટી લાગશે. દેશી ગાજરનું અથાણું પણ સરસ જ લાગે છે. તો બસ જો બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણું ગાજર મરચાંનું એકદમ તીખું ચટપટું અથાણું બનીને તૈયાર છે. હવે આ ગાજર મરચાંના અથાણાને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપવાનો છે એટલે મસાલા અને વેજીટેબલ્સ બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. તો આને અડધી કલાકનો આપણે રેસ્ટ આપીશું. અડધી કલાક માટે આપણે આને ઢાંકીને રાખી દેવાનું છે. ઢાંકણ ઢાંકી દઈશું અને હવે અડધી કલાક પછી આપણે જોઈએ. અડધી કલાક થઈ ગઈ છે અને હવે આપણે અથાણું જોઈ લઈએ. જો એકદમ સરસ સેટ થઈ ગયું છે. મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે અને હવે આ અથાણું ખાવા માટે તૈયાર છે. જો નજીકથી પણ તમને બતાવું કે કેટલું સરસ બન્યું છે. કલર તો એકદમ સરસ આવ્યો છે અને બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. જો જોઈને જ મોઢામાં પાણી આવી જાય ને એવું આ અથાણું બન્યું છે. આ અથાણું તમે પરાઠા સાથે, મેથીના થેપલા સાથે અથવા તો દાળ ભાત શાક રોટલી સાથે ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે. અને કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય તો આ અથાણું પીરસશો તો એકદમ સરસ લાગશે. જો ગાજરના પીસ પણ કેવા સરસ દેખાય છે. તો બસ હવે આને આપણે સર્વ કરી લઈએ. અને મારી ચેનલ ઉપર ગાજરની બીજી ઘણી બધી રેસીપી શેર કરેલી છે, એ પણ જોજો, મજા આવશે. લસણિયા ગાજર છે, ગાજરનો હલવો, એવી ઘણી બધી નવી નવી રેસીપી પણ છે, એ બધી પણ જોજો. અને જો તમને સારી લાગે તો કમેન્ટમાં જરૂર જણાવજો. તો બસ જો આ આપણું અથાણું તૈયાર છે. આ અથાણાને તમે કાચની બરણીમાં ભરી અને ફ્રીજમાં રાખી દો એટલે 8 થી 10 દિવસ સુધી તમે આનો ઉપયોગ કરી શકો છો. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાઈને જય શ્રી કૃષ્ણ.